The longing to break away. અલગ થવાની ઈચ્છા વિશુદ્ધિ આજ્ઞા અને સહસ્રારમાં હોય છે. If energy is moving to વિશુદ્ધિ, જો ઉર્જાઓ વિશુદ્ધિમાં જાય તો તમે અત્યંત શક્તિશાળી બની શકો છો. જો ઉર્જાઓ સહસ્રારમાં જાય તો બસ તમે એમ જ આનંદિત રહેશો. આજ્ઞાને ત્રીજી આંખ કહે છે. ઉર્જા આજ્ઞાને સ્પર્શી જાય, તમે બૌદ્ધિક રીતે જ્ઞાન પ્રાપ્ત કરી લો છો. ત્રીજી આંખને વિસ્તૃત રીતે ઉર્જા સ્વરૂપે સ્થાપિત કરવામાં આવી છે. હવે આ સમજવાની જરૂર છે, જેને ત્રીજી આંખ તરીકે ઓળખવામાં આવે છે તે જરૂરી નથી કે આવી આંખ હોય, ઠીક છે, તે નથી. બસ એટલું જ છે કે તમે જાણો છો, પેલા ઠીક છે, આપણી પ્રાણિક સિસ્ટમમાં આપણે પેલી 72,000 નાડીઓ વિશે વાત કરી હતી. આ 72,000 નાડીઓના શરીરમાં 114 મહત્વના જંકશન પોઈન્ટ હોય છે. જેમ આ બિલ્ડિંગમાં ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ચાલી રહી છે, એવા ઘણા જંકશન પોઈન્ટ છે જ્યાં કનેક્શન્સના મોટા પોઈન્ટ્સ છે. શરીરમાં એવા 114 જંકશન પોઈન્ટ્સ છે. સામાન્ય રીતે આને ચક્ર તરીકે ઓળખવામાં આવે છે. ચક્ર શબ્દનો તદ્દન અર્થ છે પૈડું, પણ આ કઈ વર્તુળો કે પૈડાના રૂપમાં નથી હોતા, તેઓ હંમેશા ત્રિકોણના રૂપમાં મળે છે. નાડીઓ હંમેશા ત્રિકોણના રૂપમાં મળે છે અને આખી યોગિક સિસ્ટમ તમે તેમની સાથે શું કરો છો તેના પર આધાર રાખે છે. તો આ 114માંથી 7ને મુખ્ય જંકશન પોઈન્ટ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ 7 ચક્રો છે જેના વિશે બધા સામાન્ય રીતે વાત કરતા હોય છે. તેઓ તમારા શરીરના અમુક ચોક્કસ ભાગોમાં સ્થિત છે. આ છે મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપૂરક, અનાહત, વિશુદ્ધિ, આજ્ઞા, સહસ્રાર. મૂલાધારનો અર્થ છે પાયો. આ એક કેન્દ્ર છે જે શારીરિક અથવા શારીરિક રીતે તે તમારા મળદ્વાર અને તમારા જનનાંગની વચ્ચે આવેલું છે. મેડિકલની ભાષામાં તેને પેરિનિયમ કહે છે. જો તમારી ઉર્જાઓ મૂલાધારમાં પ્રબળ હશે તો ખોરાક અને ઊંઘ એ તમારા જીવનના બે મુખ્ય ગુણો હશે. તે તમારા જીવનમાં સૌથી મહત્વમાં પરિબળો હશે, ખોરાક અને ઊંઘ. જો તમારી ઉર્જાઓ તમારા સ્વાધિષ્ઠાનમાં પ્રબળ હશે, જે તમારા જનનાંગની સહેજ ઉપર રહેલું છે, અહીં તમે એક સુખ શોધનાર બનશો. સુખનો અર્થ સેક્સ અને એવી વસ્તુઓનો હોવો જરૂરી નથી. તમે એવા વ્યક્તિ છો જે દુનિયાનો આનંદ લેવા માંગે છે, તમારા માટે પ્રબળ છે. તો એવી વ્યક્તિ જે સુખ શોધે છે તે એવી વ્યક્તિ કરતા થોડી વધુ તીવ્રતાથી જીવે છે જે ખાલી ખોરાક અને ઊંઘ માટે જીવે છે. હા, તો આ બસ જીવનની તીવ્રતાના જુદા જુદા સ્તરો જ છે. જેમ જેમ તીવ્રતા વધે છે તેમ તેમ જીવનના જુદા જુદા પરિમાણોનો અનુભવ કરવાની તમારી ક્ષમતા તમારા જીવનના એક ક્ષેત્રમાંથી બીજા ક્ષેત્રમાં જાય છે. જો તમારી ઉર્જાઓ મણિપૂરકમાં જાય, કે જો તેઓ મણિપૂરકમાં વધુ પ્રભાવશાળી હોય, તો દુનિયામાં તમે કરતા હશો. તમારે વસ્તુઓ કરવી છે. કદાચ તમે એક વેપારી છો, કદાચ તમે એક રાજકારણી છો, અથવા કંઈક જ્યાં ઘણું બધું કામ કરવાની જરૂર છે. તમે એક કરતા છો. જો ઉર્જાઓ અનાહતમાં જાય, આ સર્જનાત્મક કેન્દ્ર છે, તમે સર્જનાત્મક વ્યક્તિ બનો છો. કદાચ તમે કલાકાર છો, કે કમસે કમ તમારી વૃત્તિઓ છે. કદાચ તમે હોલિવૂડમાં કંઈ કરી ન શક્યા, પણ તમે કંઈક સર્જન કરવા માંગો છો. ખાલી ખાવા અને સૂવા કે બહાર આનંદ મેળવવા કરતા તમે કંઈક કરવા માંગો છો. તમારામાં સર્જનાત્મકતા છે. એક વ્યક્તિ, ચાલો કહીએ એક કલાકાર, સામાન્ય રીતે તેમનું જીવન બીજા લોકો માટે થોડું વિચિત્ર માનવામાં આવે છે, પણ તેઓ જીવનનો અનુભવ થોડો વધુ તીવ્રતાથી કરે છે એક ઉદ્યોગપતિ કરતા. હા, તે તીવ્રતાનું એક અલગ સ્તર છે. અનાહત શબ્દનો અર્થ છે અપ્રભાવિત.
આ અપ્રભાવિત ધ્વનિ છે, આ નીચલા અને ઉપલા સ્તર વચ્ચેનું મિલન છે. તમારી બધી અસ્તિત્વ ટકાવી રાખવાની વૃત્તિઓ નીચેના ત્રણ ચક્રોમાં છે. સ્વ સંરક્ષણ એ મણિપૂરક, સ્વાધિષ્ઠાન અને મૂલાધારમાં છે. આ બધાથી છૂટા પડીને આગળ જવાની ઈચ્છા હોય છે વિશુદ્ધિ, આજ્ઞા અને સહસ્રારમાં. અનાહત એ મિલન બિંદુ છે, એટલે કે અનાહતનું પ્રતીક છે બે ત્રિકોણનું મિલન. તમે જોયું છે ડેવિડનો સ્ટાર બધું અનાહતમાંથી આવે છે. તે અનાહતનું પ્રતીક છે બે ઉપરની તરફ જતા અને નીચે તરફ જતા ત્રિકોણનું મિલન, કારણ કે આ જીવનના બે જુદા જુદા પરિમાણ છે. એક સ્વ સંરક્ષણને જુએ છે, બીજું પરે જવાની ઈચ્છાને જુએ છે. તમારા મગજમાં અને હૃદયમાં તમારે પાર જવાની ઝંખના છે, પણ તમારા શરીરમાં તમને સાચવવાની ઝંખના છે. So if energy is moving to વિશુદ્ધિ, એટલે જો ઉર્જાઓ વિશુદ્ધિમાં જાય છે, તે એક શક્તિનું કેન્દ્ર છે. તમે અત્યંત શક્તિશાળી બની શકો છો, ખૂબ જ શક્તિશાળી વ્યક્તિ. જ્યારે હું શક્તિ કહું છું ત્યારે જરૂરી નથી કે તે શારીરિક કે નાણાકીય કે એવું કંઈક હોય. લોકો ઘણી રીતે શક્તિશાળી હોઈ શકે છે, જે રીતે તેઓ ઊભા છે. કેટલાક લોકો શક્તિશાળી છે, કેટલાક લોકો નથી, છે કે નહીં? જો કોઈ પ્રવૃત્તિ કરવાની જરૂર નથી. તમે 10 માણસોને અહીંયા ઊભા રાખો, જે રીતે તેઓ ઊભા હશે. કેટલાક શક્તિશાળી છે, કેટલાક નથી, શું એવું નથી? આવું તેમની પ્રવૃત્તિઓને કારણે નથી, બસ તેઓ જેવા છે. તેમણે કોઈ પોઝ આપવાની જરૂર નથી, બસ એમ જ તેઓ જે રીતે છે તેમાં શક્તિ છે. જો તમારી ઉર્જા આજ્ઞા ચક્રમાં પ્રવેશે છે તો તમે બૌદ્ધિક રીતે જ્ઞાની થશો. તમે વસ્તુઓને સ્પષ્ટ રીતે જુઓ છો, તમે બધું જેવું છે તેવું જુઓ છો. એકવાર તમે બધું જેવું છે તેવું જોવાનું શરૂ કરો, તમે શાંતિમાં રહેશો. એટલે આજ્ઞાને ત્રીજી આંખ કહેવાય છે, કેમ કે તમે વસ્તુઓને તે જેવી છે તેવી રીતે જુઓ છો. આ બે આંખો વડે બહુ ભ્રામક છે. તે તમને વસ્તુઓ એવી રીતે જોડાવે છે જે તમારા અસ્તિત્વ માટે જરૂરી છે. તેઓ તમને બધું જેવું છે તેવું નથી જોવા દેતી. એકવાર તમારી ઉર્જાઓ આજ્ઞાને સ્પર્શે, હવે તમે વસ્તુઓને તે જેવી છે તેવી જુઓ છો. બધું જ જેવું છે તેવું. હવે એટલે જ તેને ત્રીજી આંખ કહેવાય છે. સહસ્રાર. સહસ્રાર એ સાતમું ચક્ર છે, જે શરીરમાં નથી, શહેરની સહેજ બહાર છે. મોટાભાગના લોકો માટે તે નિષ્ક્રિય છે, સક્રિય નથી. જો કોઈ સાધના તમારા જીવનમાં આવે, જો તમે તેને ચોક્કસ રીતે સક્રિય કરો કે તીવ્રતાથી જીવન જીવવાને કારણે તે સક્રિય થઈ શકે છે. જો ઉર્જાઓ સહસ્રારમાં જાય તો તમે ન સમજાવી શકાય એવા અતિશય આનંદી બનશો. બસ એમ જ પાગલની જેમ તમે આનંદિત હશો. જો તમે ભાવ સ્પંદનમાં આવો તો તમે જોશો, બસ એમ જ કોઈ કારણ વગર તમે આનંદમાં છલકાઈ જશો. તમને ખબર જ નથી કે શું થઈ રહ્યું છે, બસ બહારનું કોઈ કારણ નથી, બસ એમ જ તમે આનંદિત છો, બસ એટલા માટે કે તમારી ઉર્જાઓ સહસ્રારને સ્પર્શી છે. મૂલાધારથી લઈને આજ્ઞા સુધી કેવી રીતે પહોંચવું તેના માટેના કેટલાય માર્ગો છે, ઘણી બધી રીતો અને ઉપદેશો કે ત્યાં કેવી રીતે પહોંચવું. આજ્ઞાથી સહસ્રાર માટે કોઈ રસ્તો નથી. જો તમારે આજ્ઞાથી સહસ્રાર સુધી જવું હોય, કેમ કે કોઈ રસ્તો નથી, એટલે જ ઘણા લોકો એવો પ્રચાર કરવા લાગ્યા છે કે શાંતિ એ પામવાની સર્વોચ્ચ વસ્તુ છે, કેમ કે તે લોકો અહીં અટવાઈ ગયા છે. તો આજ્ઞાથી સહસ્રાર સુધી કોઈ માર્ગ નથી. આ જ મૂળ કારણ છે કે પરંપરાઓમાં ગુરુ પર આટલો ભાર કેમ મુકાયો છે. કેમ કે જો તમારે કૂદવાનું હોય તો, ધારો કે અહીં એક બ્લેક હોલ છે, જો તમારે તેમાં કૂદકો મારવાનો હોય તો તમે એકદમ પાગલ હોવા જોઈએ, કે પછી તમારામાં અસાધારણ હિંમત હોવી જોઈએ, અથવા તો તમારે કોઈની પર એટલો ભરોસો રાખવો જોઈએ કે જો તેઓ કહે કૂદો તો તમે કોઈ સમસ્યા વગર કૂદી જાઓ, નહીતર કોઈ સંભાવના નથી, શું એવું નથી? કેમ કે ઘણા લોકો માટે તે સંભાવના નથી, એટલે જ તેમણે એવો નિષ્કર્ષ કાઢી લીધો છે કે શાંતિ એ પરમ વસ્તુ છે, કેમ કે તેઓ અહીં અટકી ગયા છે, તેઓ ઉપર નહીં જાય. આંખનું એક સ્વરૂપ દેખાવાનું કારણ એ છે કે કેટલીક સિસ્ટમ્સ, અભ્યાસની કેટલીક સિસ્ટમ્સે તેના વિશે આખી કલ્પના ઊભી કરી દીધી છે. આ છબીઓ ખાલી કાગળ પર દોરવામાં નહોતી આવી, તેમણે તેમના સ્વરૂપો સ્થાપિત કરેલા. આ પોતામાં જ એક સંપૂર્ણ વિજ્ઞાન છે.
ભારતમાં તેને પ્રાણ પ્રતિષ્ઠાનું વિજ્ઞાન કહે છે. યોગિક પરંપરાઓમાં પ્રાણ પ્રતિષ્ઠાના આ વિજ્ઞાનને એવા શિખરો પર લઈ જઈ શકાય છે કે જે પણ સ્વરૂપ તમે ઈચ્છો તેને પ્રાણ પ્રતિષ્ઠિત કરીને વાસ્તવિકતા બનાવી શકો છો. હવે અત્યારે ચાલો કહીએ કે હું એક ઉગ્ર ડ્રેગનની સ્થાપના કરવા માંગુ છું ઉર્જાની દ્રષ્ટિએ. હવે હું એ ડ્રેગન માટે મંદિર બનાવીશ અને જો તમે ત્યાં જશો તો તમને ડ્રેગનનો ઊંડો અનુભવ થશે, કારણ કે ડ્રેગનનું ઉર્જા સ્વરૂપ જીવંત છે વાસ્તવિક વસ્તુની જેમ. કેમ કે પ્રાણ પ્રતિષ્ઠાનું આ વિજ્ઞાન એવું છે કે જે પણ સ્વરૂપ તમે ઈચ્છો તમે તેની સ્થાપના કરી શકો છો અને ઉર્જાને તે સ્વરૂપમાં ટકાવી શકો છો. એટલે દેવતાઓ બનાવવામાં આવેલા વિવિધ હેતુઓ માટે જે પણ પ્રકારનું સ્વરૂપ તેમને જોઈતું હોય તેમણે તે બનાવ્યું. એટલે આ રીતે લોકોએ સાધના માટે વિવિધ પ્રકારની કલ્પનાઓ બનાવી છે જેથી લોકો તેનો ઉપયોગ કરી શકે. એવું કંઈ નથી કે તમારી પાસે છે એવું જ છે, પણ ઘણી પરંપરાઓમાં તેને એવી રીતે સ્થાપિત કરાયું છે. ત્રીજી આંખને ઉર્જા સ્વરૂપ તરીકે વિસ્તૃત રીતે સ્થાપિત કરવામાં આવી છે. જો તમે ક્યાંક આના સંપર્કમાં આવો છો તો તમે તેને જોવાનું શરૂ કરી શકો છો. પણ આ બે અલગ અલગ પ્રકારના યોગ છે. જમણા હાથનો યોગ અને ડાબા હાથનો યોગ જેવું કંઈક હોય છે. જમણા હાથના યોગમાં કોઈ જ કલ્પના નથી. અત્યારે અમે તમને જે આપી રહ્યા છે તે એવું જ કંઈક છે, કોઈ કલ્પના નથી. અમે કોઈ પણ પ્રકારની કલ્પનાનો ઉપયોગ નથી કરતા. કેમ કે એકવાર તમે કલ્પનામાં જાઓ પછી તમારે સતત એવી વ્યક્તિની દેખરેખ હેઠળ રહેવું જોઈએ જે જાણતું હોય કે કઈ વસ્તુ શું છે. કોઈ એવું હોય જે કલ્પનાઓને જ્યારે જરૂર ના હોય ત્યારે કાઢી શકે, નહીતર તમને ખબર નહીં રહે કે વાસ્તવિકતા ક્યાં છે અને કલ્પના ક્યાં છે. તમે બસ કાલ્પનિક સ્થિતિઓમાં જતા રહેશો બહુ સરળતાથી. એટલે અહીં આપણે પ્રજ્ઞાના માર્ગનો ઉપયોગ કરીએ છીએ જ્યાં કોઈ કલ્પના નથી, કોઈ જ કલ્પના નહીં. આગળ વધવા માટે બસ તમારી જાતનો ઉપયોગ કરો. કદાચ તે પહેલા જેટલું રંગીન નથી, પણ તે વધુ સ્થિર છે. તમે ખોવાઈ નહીં જાઓ. જો તમે એક ડગલું આગળ વધો તો ખબર હશે, જો એક ડગલું પાછળ જશો તો ખબર હશે. ત્યાં તમને ખબર નહીં પડે, પણ તે બહુ રંગીન અને ઉલ્લાસપૂર્ણ માર્ગો છે. અમે તે પણ કરીએ છીએ, પણ લોકોના આટલા મોટા સમૂહો સાથે નહીં. હું એ પ્રકારની વસ્તુઓ પણ કરું છું, પણ લોકોના આટલા મોટા સમૂહો સાથે નહીં. કેમ કે લોકો બહુ સરળતાથી કાલ્પનિક સ્થિતિઓમાં જતા રહેશે.